બીજું પર્વ છે બે ખમીર રોટલી નું પર્વ. બે ખમીર રોટલીનો પર્વ. આ બે બાબત શીખવાડે છે. પહેલું છે પાપ દૂર કરવું. અને બીજું છે પ્રભુ ઈસુ સાથે સતત સંગત. બીજું પર્વ બે ખમીર રોટલી નું પર્વ, જે બે બાબતો સૂચવે છે પાપ દૂર કરવું, અને બીજું સૂચવે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે સતત સંગતિ. અને લખવામાં આવેલું છે નિર્ગમનનું પુસ્તક તેના 12મો અધ્યાય 14-20 કલમ, અને લેવીનું પુસ્તક ત્યાં 23મો અધ્યાય 4-8 કલમ. એમાં આપણે શરૂઆતમાં વાંચીએ નિર્ગમનનું પુસ્તક 12મો અધ્યાય અને 14-20 મોટા વાજે. અને આ દિવસ તમે સ્વર્ણાર્થે ને તમારા વ્યવહાર પ્રત્યે એનું પર્વ પાળવું. વંશ પર્વ પણ તમારે નિત્યના વિધિ તરીકે પરોપાળું. સાત દિવસ તમારે બે ખમીર રોટલી ખાવી. પહેલા જ દિવસથી તમારે તમારા ઘરોમાંથી ખમીર દૂર કરવું, કેમ કે પહેલા દિવસથી તે સાતમા દિવસ સુધી જે કોઈ ખમીર રોટલી ખાય તે માણસ ઇઝરાયલમાંથી નાબૂદ કરાશે. અને પહેલે દિવસે તમારે પવિત્ર મેળાવડો ને સાતમે દિવસે પવિત્ર મેળાવડો ભરવો. તેઓમાં કઈ કામ કરવું, તેઓમાં કઈ કામ ન કરવું. કેવળ પ્રત્યેક માણસે ખાવાની જરૂર હોય એટલું જ તમારે કરવું. અને તમારે બે ખમીર રોટલીનું પર્વ પાળો, કેમ કે એ જ દિવસે હું તમારા સૈન્યો વિશર દેશમાંથી કાઢી લાવ્યો છું. એ માટે તમારે વંશ પરંપરા એ દિવસને નિત્યના વિધિથી પાળો. પહેલા માસના 14મા દિવસની સાંજથી માંડીને તે માસના 21મા દિવસની સાંજ સુધી તમારે બે ખમીર રોટલી ખાવી. સાત દિવસ તમારા ઘરોમાં કંઈ પણ ખમીર રહેવું ન જોઈએ, કેમ કે જે કોઈ ખમીરની વસ્તુ ખાય તે માણસ ઇઝરાયલની જમાતમાંથી નાબૂદ કરાશે. પછી તે પરદેશી હોય કે એકદેશી હોય, કંઈ પણ ખમીરી વસ્તુ તમારે ખાવી નહીં. તમારા સર્વ રહેઠાણોમાં તમારે બે ખમીર રોટલી ખાવી. જવાબ નિર્ગમન 12મો અધ્યાય 14-20 ક્રમમાં છે. પહેલું હતું પાસખા પર્વ જે આપણે જોઈ ગયા, અને બીજું છે બે ખમીર રોટલીનું પર્વ. પહેલું પર્વ હતું પહેલા મહિનાની 14મીની સાંજે. બરાબર, પહેલા મહિનાની 14મીની સાંજે પાસખા પર્વ તમારે ઉજવી લેવાનું, એટલે કે પાસખા તમારે કાપી દેવું 14મીની સાંજે. એટલે કે 6 વાગ્યાની પહેલાં તમારે મોડા મોડું 6 વાગ્યા પહેલાં તમારે એને કાપીને તમારે એને ખાઈ જવું. કાપવાનું પણ છે અને ખાવાનું પણ છે. એટલે 6 વાગ્યા પહેલાં તમારે એને કાપીને ખાઈ લેવું. એટલે એને તમારે કાપવું હોય તો મારા અંદાજથી 3 વાગ્યા આપણે ચાલુ કરવું પડે.
એને કાપવાનું છે, એને ધોવાનું છે, પછી એને આગમાં શેકવાનું છે અને ખાઈ પણ લેવાનું છે. તો આ બધું કરતાં વધારે ત્રણેક કલાક આપણને લાગે. તો હલવાન જે છે એ સમજો કે ત્રણેક વાગ્યાથી આ લોકો કાપવાની શરૂઆત કરે 14મી. અને પછી બાઇબલ કહે છે કે એના પછી બીજું પર્વ જે છે બે ખમીર રોટલીનું પર્વ, એ તમારે ક્યારથી પાડવું? તો કે પાસખા પર્વની સાંજથી 15મી સાંજે, એટલે કે 6 વાગે 15મી તારીખ લાગી જાય. એટલે 15મી તારીખ એટલે તમે 6 વાગ્યા સુધી તમારું ખાવાનું ચાલતું હોય, તમારું ખાવાનું પત્યું હોય અને તરત જ વચ્ચે કોઈ પણ પ્રકારનો ફાલતુ સમય નહીં, વધારાનો સમય નહીં રાખતા જજો. એટલે ખ્યાલ આવશે કે બે પર્વ વચ્ચે ઈશ્વરે કોઈ પણ પ્રકારનો સમયગાળો જે છે એ રાખ્યો નથી. પહેલું પર્વ જેવું પૂરું થાય એવું જ બીજું પર્વ બે ખમીર રોટલીનું પર્વ જે છે એ સાંજે 6 વાગ્યા પછી એટલે કે 15મી સાંજથી એ શરૂ થતું હતું. અને પાસખા પર્વ અને બે ખમીર રોટલીના પર્વની વચ્ચે કોઈ પણ પ્રકારનો ફાલતુનો સમયગાળો કે જે કોઈ બીજા કામમાં આપણે કાઢી શકીએ એવો કોઈ પણ છે નહીં. અને આ પર્વ જે છે એ જે લોકો પાસખા પર્વ એટલે કે પ્રભુ સુખ્રિસ્તના રક્તથી જે લોકો શુદ્ધ થયેલા છે, બચી ગયેલા છે, એ લોકોની પ્રભુ સુખ્રિસ્તની સાથેની એ સંગત સૂચવે છે. એ પ્રભુ સુખ્રિસ્ત સાથેની સંગત સૂચવે છે. જે લોકો મિસર રૂપી જગતમાંથી અને ફાર્મ રૂપી શેતાનથી જે લોકો અલગ થઈ ગયેલા છે એ લોકોનો સંબંધ કોની સાથે જોડાય છે? એ લોકોનો સંબંધ પ્રભુ સુખ્રિસ્ત સાથે જોડાય છે. જેવું પાસખા પર્વ પાડ્યું, પ્રથમ જનિતોનો નાશ થયો અને તરત જ ફારોનો ઓર્ડર કર્યો, ભાઈ તમે લોકો બધા અહીંથી નીકળો, અને ઇઝરાયલ પુત્રો ત્યાંથી નીકળી ગયા અને હવે સતત ઈશ્વર સાથે. એટલે જે દિવસે માણસ નવો જન્મ પામે છે, જે દિવસે એનું બાપ્તિસ્મા થાય છે, જે દિવસે એ પ્રભુ સુખ્રિસ્તથી શુદ્ધ થાય છે, પછી એના જીવનની અંદર કોઈ ફાલતુ સમય નથી. હવે એણે સામા સમય કાઢવાનો છે પ્રભુ સુખ્રિસ્તની સાથે સતત સંગત. હવે એણે સતત પ્રભુ સુખ્રિસ્ત સાથે એણે સંગતની અંદર એણે રહેવાનું છે કે હવે મિસર સાથે એટલે કે જગતના લોકો સાથે અને ફારનું સાથે એટલે શેતાન સાથે હવે એનો કોઈ પણ સંબંધ રહ્યો નથી અને હવે એ પ્રભુ સાથે જોડેલો છે. પ્રભુ સુખ્રિસ્તના રક્તથી શુદ્ધ થયા વગર આ પ્રભુ સુખ્રિસ્ત સાથેનો સંબંધ જે છે એ અસંભવ છે. તમારી સાથે કોઈ બગાડ્યું હોય, એનો વાંક હોય અને ફરી તમારી સાથે સંબંધ રાખવા ચાહે પણ માફી જ ના માગે, તો પછી તમે એની સાથે આસાનીથી તમે એની સાથે મેચ નહીં થઈ શકો, એની સાથે રહી નહીં શકો. અને એમ જ હવે કોઈ એવું વિચારે કે હું કદી પણ પાપ નહીં કરું, હું બસ પ્રભુમાં જ જીવન જીવીશ, હું પ્રભુ સાથે સંબંધ રાખીશ, પણ પહેલેના તારા પાપો છે એનું શું? જ્યાં સુધી માણસ પ્રભુ સુખ્રિસ્તના લોહીથી શુદ્ધ ના થાય એ પ્રભુ સુખ્રિસ્ત સાથે સંબંધ બાંધી શકતા નથી. અને માટે કોઈ એવું વિચારે કે બસ હવે હું પાપ વગર જીવન જીવીશ અને પ્રભુમાં રહીશ, તો પ્રભુ સાથે સંબંધ એનો બંધાતો નથી, કારણ કે હજુ સુધી એ પાસખા પર્વમાં નથી આવ્યો, એટલે કે પ્રભુ સુખ્રિસ્તના લોહીથી શુદ્ધ થયો નથી, એનો બાપ્તિસ્મા થયો નથી. તો પ્રભુ સુ સાથે જે સંબંધ એનો આવવો જોઈએ એ પ્રભુ સુખ્રિસ્ત સાથે સંબંધ એ થઈ શકતો નથી, કારણ કે એને પાપોની માફી જે છે એ હજુ સુધી એ મળી નથી. આ પર્વ જે છે એ 15મીથી લઈને 21મી સુધી એટલે કે 7 દિવસ સુધી આ પર્વ જે છે એ પાળવાનું હતું. અને બાઇબલની અંદર 7 એટલે સંપૂર્ણતા, એટલે સંપૂર્ણ જીવન સુધી આ પર્વ જે છે એ પર્વ પાળવતું. આ 7 દિવસ સુધી ખમીર એટલે કે જે પાપ જે છે કે જીવનની અંદર જે સડો જે છે એ સડો આપણે દૂર કરવાનો હતો. 14મી સાંજથી એટલે કે 15મી સાંજે શરૂ થાય તહીંથી આ સડો જે છે ખમીર જે છે એ માણસે પોતાના જીવનની અંદરથી એ દૂર કરવાનો હતો. જેમ પ્રથમ પર્વ નવો જન્મ પ્રભુ સુખ્રિસ્તના લોહીથી છુટકારો કે શેતાનથી આઝાદી કે પાપોથી છુટકારો એ બધું જે સૂચવે છે, તો તરત જ એના માટે આ બે ખમીર રોટલીનું પર્વ જે છે એ ઈશ્વરે એ મૂકેલું છે. 7 દિવસ એટલે સંપૂર્ણ સમય સુધી એણે પાપથી એટલે કે ખમીરથી એણે દૂર રહેવાનું છે અને મિસ્ર સાથેનો સંબંધ જે છે એને તોડી નાખવાનો છે. તમે ઇઝરાયલ પુત્રોનો ઇતિહાસ જોજો કે લોકો મિસ્રમાંથી નીકળ્યા અને ફરી કદી મિસ્રમાં લોકો ગયા નથી. મિસ્ર સાથે હવે આપણો કોઈ સંબંધ રહ્યો નથી, હવે મિસ્રમાં લોકો કદી પણ રહેવા માટે નથી ગયા. હવે આપણો સંબંધ જગતના લોકો સાથે, જગતના રીતિરિવાજો સાથે આપણે તૂટી ગયો છે અને હવે ફરી આપણે જગતની અંદર જે છે એ કદી પણ આપણે જવાનું નથી, એની સાથે સંબંધ જે છે એ આપણે બાંધવાનું નથી. અને કોલોસીયના પત્રમાં લખેલું છે, કોલોસીયનો પત્ર 3 અધ્યાય
એની પહેલી ને બીજી કલમ. એ માટે જો તમને ખ્રિસ્તની સાથે ઉઠાડવામાં આવ્યા હોય તો જ્યાં ખ્રિસ્ત દેવને જમણે હાથે બેઠેલો છે ત્યાંની એટલે ઉપરની વાતો શોધો. ઈશ્વર કે જો તમને જીવતા કરવામાં આવ્યા, તમને પ્રભુ સુનાત્મા આપવામાં આવ્યો હોય તો તમે ઉપરની વાતો શોધો. પછી શું કરો? આગળ ઉપરની વાતો પર ચિત્ત લગાડો, પૃથ્વી પરની વાતો પર નહીં. હા, તો પૃથ્વી પર તમારો કોઈ સંબંધ નથી રહ્યો, અપૃથ્વીના લોકો સાથે સંબંધ નથી રહ્યો. સંબંધ નથી રહ્યો મતલબ એવો નથી કે તમે તમારા સગાવાળાને અડોશી પડોશી ના મળો, એ નથી. પણ એ લોકોના જેવા આપણે નથી બનવાનું. હવે આપણું જીવન અલગ છે, ઈશ્વર આપણને અલગ જીવન જીવવાનું કહે છે, અને માટે હવે આપણે અલગ જીવન જીવવાનું છે. જ્યાં ઈશ્વર છે ત્યાં સ્વર્ગીય વાતો આપણે શોધવાની છે, અને સ્વર્ગીય જીવન કેવી રીતે જીવવાનું, પાપરહિત જીવન કેવી રીતે જીવવાનું, એની પર આપણે લક્ષ્ય લગાડવાનું છે. ફરી આગળ વાંચો એની પાંચમી ગ્રંથિ. એ માટે પૃથ્વી પરના તમારા અવયવો એટલે વ્યભિચાર, વ્યભિચાર, અશુદ્ધતા, કોઈ વ્યક્તિ મરી જાય પછી આપણી સાથે કોઈ સંબંધ રહેતો નથી, એ દફન કરી દેવામાં વાત ખલાસ થઈ ગઈ. એમ જ જયારે આપણે મિશ્ર માંથી બહાર નીકળ્યા તો મિશ્ર ઇન્દ્રા બધું હતું, જૂના જીવન ઇન્દ્રા બધું હતું. પૈસા શું કહે છે? હવે તમે આને બધું દૂર કરો, તમે આ બધી બાબતોને તમે મારી નાખો. છેક દસમી કલમ સુધી ઈશ્વર આ બધી બાબતો જે છે એ ત્યાં શીખવાડેલી છે. ફરી આગળ વાંચો તેની બારમી તેરમી ચૌદમી કલમ. કલોસી 1:12-14. એ માટે પવિત્ર તથા વહલાઓ દેવના પસંદ કરેલા અને ઘટે તેમ દયાળુ હૃદય, દયાળુ હૃદય, મમતા, મમતા, નમ્રતા, નમ્રતા, વિનય, વિનય તથા સહનશીલતા પહેરો. સહનશીલતા પહેરો, તમારું પહેરી લો કે છે. પહેરવાની વસ્તુ શું છે? આપણને દેખાય તમે જે કપડાં પહેર્યા છે કે મેં જે કપડાં પહેર્યા છે, આપણે એકબીજાના કપડાં જોઈ શકીએ છીએ. એમ આ બધી વસ્તુ તમે પહેરો, તમે વિનય પહેરો, તમે સહનશીલતા પહેરો, તમે પ્રભુ સુનો પ્રેમ પહેરો, એટલે કે લોકોને દેખાવું જોઈએ આ બધી વસ્તુ. તો ઈશ્વર આપણે કહે છે કે તમે આ બધી બાબતો પહેરી લો. ફરી એફેસીમાં લખેલું છે તેનો 4th અધ્યાય અને તેની 22, 23, 24 કલમ. કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂક જૂનું માણસ પણ દૂર કરો. ઈશ્વર કે જે તમારું જૂનું માણસ પણ તમે દૂર કરી નાખો અને તમારી મનોવૃત્તિઓમાં નવા થાઓ. તમે બિલકુલ નવા થઈ જાઓ. ઈશ્વર આપણને કહે છે તમે બધું દૂર કરો, એટલે કે બિલકુલ સંબંધ તમે તોડી નાખો અને તમે નવા જીવનની અંદર આવી જાઓ. ફેરોમોનનો પત્રમાં લખેલું તેનો 13મો અધ્યાય અને તેની 12-14 કલમ. રોમન 13:12-14. રાત ઘણી થઈ ગઈ છે, દિવસ પાસે આવ્યો છે, માટે આપણે અંધકારના કામો સજી દઈને પ્રકાશના હથિયારો સજીએ. હવે આપણે અંધકારના કામ જે અંધારામાં થાય છે, જે ખોટા કામ છે, જે આપણે છુપાવવા પડે છે, એને તમે દૂર કરો કે છે, અને તમે ઈશ્વરના હથિયારો જે છે એ તમે સજી લો. હવે પહેલા થેસલોની કામમાં લખેલું છે તેના 5મો અધ્યાય 8મી કલમ. આપણે સાવધ રહીએ. હવે આપણા નવા કપડા આપણને મળી ગયેલા છે, હવે એને આપણે પહેરવાના. એફેસી 6th અધ્યાય અને 12-17 કલમમાં લખવામાં આવ્યું છે કે હવે તમે દેવના હથિયારો તમે સજી લો. તમે તારણનો ટૂંક પહેરી લો, તમે શાંતિ સુવાર્તાની તૈયારૂપી જોડા તમે પહેરી લો, તમે વિશ્વાસથી તમે ઠામ તારણ કરો, તમે દેવનું વચન જે આત્માની તલવાર છે એને તમે લઈ લો. એમ ઈશ્વર હવે આપણને નવા હથિયારો આપણને લેવાનું કહે છે. પેલું બધું ઉતારી નાખવાનું છે જે જૂનું હતું, અને હવે નવા જે છે આપણે પહેરવાનું છે. ફરી પહેલો પિત્તર તેનો 5મો અધ્યાય 5મી કલમ. એ જ પ્રમાણે જુવાનો તમે વડીલોને અધીન થાઓ અને તમે સગળા એકબીજાની સેવા કરવાને સારું નમ્રતા પહેરી લો. ઈશ્વર કહે છે કે તમે નમ્રતા તમે પહેરી લો, એકબીજાની સેવા કરો. પહેલાં કરાવતા હતા, હવે કહે છે કે તમે સેવા કરો અને તમે નમ્રતા પહેરી લો. ફેર રોમનોના પત્રમાં લખેલું તો 6th અધ્યાય અને 6ઠી કલમ. વળી એ જાણીએ છીએ કે આપણું જૂનું માણસ પણ તેની સાથે બધા સંભેદ એ માટે જણાવ્યું કે પાપનું શરીર નિરસ્ત થાય, એટલે કે હવે પછી આપણે પાપની ગુલામગીરીમાં રહીએ નહીં. કેમ કે જે મોહ છે
તે ન્યાયી થઈને પાપથી મુક્ત થયો છે. હવે આપણે પાપથી મુક્ત થયા છે, હવે ફરી પાપની અંદર જીવન જે છે એ આપણું ના હોવું જોઈએ. આપણે સંપૂર્ણપણે આઝાદ. ઈશ્વર આ બીજા પર્વ બે ખમીર રોટલીના પર્વની અંદર એવું કહે છે કે તમે 7 દિવસ તમને આપું છું, એ સાથે 7 દિવસની અંદર તમારા જીવનની અંદરથી આ બધું તમે કાઢતા જાઓ. આ બધું તમે 1 દિવસમાં નહીં કાઢી શકો, પણ રોજ રોજ આપણે કાઢતું જવાનું છે. રોજ રોજ એને આપણા જીવનની અંદરથી એને દૂર કરતું જવાનું છે. આ પ્રભુ શ્રીખ્રિસ્ત સાથે સંગત સૂચવે છે, અને જેમ જેમ પ્રભુ શ્રીખ્રિસ્ત સાથે સંગતમાં આપણે આગળ વધતા છે એમ આ બધી વસ્તુઓ જો છે એ આપણા જીવનમાંથી એને દૂર કરવાની છે. અને પહેલા કરંથીમાં લખેલું છે એના 5મો અધ્યાય અને 6-8મી કલમ, તમે અભિમાન રાખો છો તે સોપતું નથી. અભિમાન રાખો છો સારું નથી. થોડું ખમીર આખા લોઢાને ફૂલાવે છે. થોડું ખમીર એટલે કે તમે થોડું ખમીર તમે લો અને રાત્રે તમે એને લોટની અંદર નાખી દો અને સવારે તો સંતાખો લોટ ખમીર વાળો થઈ જશે. એ ફૂલાઈ નાખે છે એટલે કે થોડો અભિમાન તમારા આખા શરીરને ફૂલાઈ નાખે છે. ઈશ્વર કે છે તમારા જીવનમાંથી દૂર કરો, તમારો પાપ જે છે એ તમારા જીવનની અંદરથી તમે સંપૂર્ણપણે તમે દૂર કરો. અને પછી માથીની સુવાર્તામાં લખેલું છે, માથીની સુવાર્તા તેના 16મો અધ્યાય અને 6 કલમ વાંચો, 6-12. ત્યારે ઈસુએ તેઓને કહ્યું કે ફરોસીઓના તથા સદુકીઓના ખમીર વિશે તમે સાવધાન થાઓ. ફરોસીઓ અને સદુકીઓના ખમીર વિશે તમે સાવધાન રહો. ત્યાં પ્રભુ સૌ કીધું તો શિષ્યને શું લાગ્યું કે આપણે રોટલી નથી લાવ્યા ને એટલે આ પ્રભુ શું ખમીરની વાત કરે છે. તો પ્રભુ લોકોને વિચાર જાણીને કીધું કે જ્યારે આપણે 5000 લોકોને ખવડાય ત્યારે આપણી પાસે 5 રોટલી ને 2 માછલી હતી કે નહીં, તો કેટલા લોકોએ ખાધું કે છે? તો કહે છે કે 5000 પુરુષોએ ખાધું, સ્ત્રીઓના બાળકો ઉપરાંત 5000 પુરુષો હતા. તો કે બચ્યું કેટલું કે છે? તો કે 12 ટોપલી બચી કે છે. તો કે ફરી પણ કે આપણે લોકોને જમાડ્યા કે છે ત્યારે 7 રોટલી હતી, માછલીના થોડા ટુકડા હતા, ત્યારે કેટલા લોકોએ ખાધું? તો કે ત્યારે 4000 લોકોએ ખાધું. ત્યારે કેટલી ટોપલી ઉઠાય? તો કે ત્યારે 7 ટોપલી ઉઠાય. તો કહ્યું તમે રોટલીની ચિંતા કરો છો કે છે? રોટલીની ચિંતા ના કરો, હું તમને શું કહું છું એને 11 અને 12મી કલમમાં છો, તમે કેમ નથી સમજતા કે મેં તમને રોટલી સંબંધી કહ્યું નતું? હા પ્રભુ, શું કહેતા મેં તમને રોટલી સંબંધી નથી કીધું, પણ ફરોશીના ખબર જ ના હોય ને તો સાવધાન કઈ રીતે થવાના? એ પહેલા તો પાપ ખબર હોય છે કે પાપ શું છે. તમે તમારા ઘરની બહાર નીકળો છો, તમારા ઘરના દરવાજાની આગળ જ બહુ મોટો ખાડો છે, પણ તમને ખબર નથી, તો તમે કેવી રીતે જવાના? તમે તો બિંદાસથી જવાના કે કશું છે જ નહીં, પણ પડે ત્યારે આપણને ખબર પડે કે આ તો મારું મરણ થઈ ગયું કે મારો હાર્ટ અટેક તૂટી ગયો, હવે ખબર પડે. તો એવી રીતે નીતિ વચ્ચેના પુસ્તકમાં લખવામાં આવેલું છે કે જેમ પેલો બળદ કે છે કસાઈ વાળે લઈ જવામાં આવે છે, આ બળદ થોડું કાનમાં કહેવામાં આવ્યું તને કાપવા માટે લઈ જશે, આ તમે કાનમાં કહો તને ખબર પડી જવાની, એને એટલું જ ખબર કે રોજ મારે ખેતરમાં ખેતી કરવા માટે જવાનું, હળ ચલાવવા માટે જવાનું છે. અને તો એવું જ છે કે હું નહીં જાઉં ને ત્યાં સુધી હળ ચલાવશે કોણ, ના પાકશે કેમ, મારો માલિક ખાશે કેમ. પણ જ્યારે એ બળદની અંદર બળ ના રહે અને યોગ્ય રીતે કામ ના આપતો હોય ત્યારે શું થતું હોય છે, એ લોકોને કતલખાને આપી આવે કે લો ભાઈ આને કાપી લીધું, જા મારા કામનો નથી રહ્યો. એ બળદો કોઈ લે વેચાતો લેશે પણ નહીં, કંઈક એના ખેતરમાં પણ કામનો નથી. હવે જ્યારે એને કસે વાળે લઈ જાય ત્યારે બળદ તો થોડી ખબર છે કે મને કાપવા માટે લઈ જાય, એ તો હજુ બી સીગડા મોટા મોટા નામ જ ચાલતો હોય, આ આજે બી ત્યાં જ જાય છે, એને ખબર હતી કપાવવા માટે જઈ રહ્યો છે. તમે પાપ તરફ જતા હોય છો, તમને પાપની ખબર જ ના હોય, તમે એ પાપ તમે બિંદાસથી કરો તમે, એટલે પ્રભુ શું તમે સાવધ રહો કે સાવધાન થઈ જાઓ. પાપ સંબંધી સાવધાન થવાની જરૂર છે કે પાપ શું છે એને ખબર હોવી જોઈએ. એટલે કે આ સદુકીઓનો પાપ અને કે જે ફરોસીઓનો પાપ, એ લોકોનો ખમીર, પ્રભુ કહે છે કે તમે એના વિશે તમે સાવધાન રહો. હવે જો આ લોકોના પાપ જે છે એ કેવા કેવા પાપ છે અને કેવા પાપથી આપણે દૂર રહેવાનું છે, અને આપણે બાઇબલ અંદરમાં છે માથી લખેલી સુવાર્તા તેના 15મો અધ્યાય, અને બહુ ધ્યાનથી સમજો, આ જે પાપ તમે જોશો એ ઘણી જગ્યાએ તમને પોતાનામાં જોવા મળશે અને તમને ખબર પણ નહીં હોય કે અમે અજાણતા પાપ કરી રહ્યા છે. વાંચો માથી 15 અને 1 કલમથી વાંચે, એ પ્રસંગે યરૂશલેમથી ફરીસીઓ તથા શાસ્ત્રીઓ ઈસુને પાસે આવીને કહે છે કે તારા શિષ્યો વડીલોના સંપ્રદાયનું ઉલ્લંઘન કેમ કરે છે? તારા શિષ્યો
એ વડીલોના સંપ્રદાયનું ઉલ્લંઘન કેમ કરે છે? કેમ કે તેઓ હાથ ધોયા વગર રોટલી ખાય છે. હા, પણ તેણે તેઓને ઉત્તર દીધો. હવે જો ફરોશીઓ આવીને પ્રભુ સુનાવ્યું કહે કે તારા શિષ્યો હાથ ધોયા વગર કેમ રોટલી ખાય છે. આખું બાઇબલ તમે વાંચી લેજો, કોઈ જગ્યા પ્રભુએ એવું નથી કીધું કે હાથ ધોઈને જ રોટલી ખાવી. આજ્ઞા કોણે બનાવેલી? એ વખતની મંડળીઓએ. અઘણી વખત મંડળીની અંદર એવી આજ્ઞાઓ જે બાઇબલમાં નથી આપી પણ વડીલોએ બનાવી નાખેલી છે. એ આ લોકો કહે છે પ્રભુ સુન તારા માણસો તારા શિષ્યો કેમ કે વડીલોના સંપ્રદાયનું ઉલ્લંઘન કરે છે, કે જે અમે જે આજ્ઞાઓ બને છે કેમ પાડતા નથી. પણ બાઇબલમાં તો એવી આજ્ઞા નથી કે તમારે હાથ ધોઈને જ ખાવું. એટલે પ્રભુ સુન શિષ્યોની તરફ દારી કરી. હા, શું કીધું આગળ? તમે તમારા સંપ્રદાયથી દેવની આજ્ઞાઓ કેમ તોડી નાખો છો? ઘણી મંડળો એવી છે કે જે લોકો પોતાની આજ્ઞા બનાવેલી છે અને દેવની આજ્ઞા એ લોકો તોડી નાખે છે. અને ત્યાર પછી પ્રભુ તો શીખવાડ્યું કે બાઇબલમાં તેવું લખ્યું કે તારા મા બાપનું સન્માન કરે છે. પણ તમે એવું કહો છો કે દાન તમે અમને આપી દો, જે તમે તમારા મા બાપ પાસે ખર્ચ કરવાના છો એ જો તમે દાનમાં હમણાં આપી દો, પછી તમે તમારા મા બાપનું સન્માન નહીં કરો તો ચાલશે? પણ હું બાઇબલમાં નથી. તમે તમારા સંપ્રદાયથી તમે દેવની આજ્ઞા તમે તોડી નાખો છો. અને ચોક્કસ આવું થાય છે કે માણસો જે છે એ પોતે આજ્ઞાઓ બનાવે છે. એકવાર એક જગ્યા પર આ ક્રિસમસના સમયની અંદર નાટકનો વારો હતો અને એક મારો મિત્ર હતો અને પ્રભુ શ્રી ખ્રિસ્ત બનાવેલો કંઈક. અને પ્રભુ શ્રી ખ્રિસ્ત પિત્તરને એવું કહે છે કે પિત્તર તું પથ્થર છે અને આ પથ્થર પર હું મારી મંડળી બનાવીશ કે છે. એવું માથી 16:18 લખવામાં આવ્યું છે. આ લોકોએ વાક્ય બદલીને બોલવાનું કીધું કે તારે એવું બોલવાનું કે પિત્તર તું પથ્થર છે અને તારી પર હું મારી મેથોડિસ્ટ મંડળી બાંધું છું કે છે. ભાઈ કે આવું ના બોલાવું, થોડું બાઇબલમાં લખેલું છે. તો કે ના, આપણી મંડળી ઈશ્વર બાંધેલી છે કે છે. તો કે ના, હું ના લખું, બાઇબલમાં જે છે. માણસો એમના સંપ્રદાયથી એ ઈશ્વરની આજ્ઞાઓ જે છે તોડી નાખે છે. આ લોકોના ખોટા સિદ્ધાંતો હતા કે હાથ ધોઈને જ રોટલી ખાય. પણ જો બાઇબલમાં ના હોય અને ભલે પછી કોઈ બી પંથમાં હોય સંપ્રદાયમાં હોય પણ એ સરના પાડે છે તમારે નહીં માનવાનું. ફરી માથી સ્વર્ત તેનો 12 અધ્યાય અને 1-8 કલમ. પ્રભુ સુરેમના શિષ્યો એ વિશ્રામ વારે એટલે કે આરામના દિવસે એ ખેતરમાં થઈને જતા હતા. તો પેલા શિષ્યો શું છે, કણસા તોડવા લાગ્યા અને ખાવા લાગ્યા, પોંક મસરી મસરીને કાઢવા લાગ્યા અને ખાવા લાગ્યા. તો લોકોએ જોયું તો આગળ વિશ્રામ વાર કેમ ખાઈ શકે છે. તો પ્રભુએ શું પણ એ લોકોને કીધું કે વિશ્રામ વાર તમે તમારા કામ નથી કરતા, તમે તમારા ઢોરોને પાણી પીવડાવવા નથી લઈ જતા, તમે એને ખવડાવવા માટે નથી લઈ જતા. એટલે વિશ્રામ વાર એટલે છે ને આરામનો દિવસ ઈશ્વરે આ લોકોને આપેલો. પણ તમે જૂનો કરો ધ્યાનથી વાંચશો ને તો આરામનો દિવસ આપણા માટે આપેલો છે. વિશ્રામવાર ઈશ્વરના માટે નથી, વિશ્રામવાર આપણા માટે છે. ઈશ્વર આપણને આપેલો કે તમે 6 દિવસ કામ કરો, 7મા દિવસ તમે આરામ કરો. આ તમે વિચાર કરો, તમે જેટલી બી સ્ત્રીઓ છે, તમારો પતિ રોજ સવારથી લઈને સાંજ સુધી કામ કરતો આવીને થાકીને સૂઈ જાય એ તમારી જોડે એને વાત કરવાનો સમય નથી, તો તમારું જીવન તમારો પરિવાર શું કામનું? અને જો તમે પતિ છો, તમે 7 દિવસ કામ જ કર્યા કરો, તમને તમારી પત્ની સાથે બેસવાનો સમય નથી, તમે સાથે વાત નથી કરી શકતા, તમે તમારા પરિવાર તમારા બાળકો સાથે વાત નથી કરી શકતા, તો તમારું જીવન નો અર્થ શું કરે? એટલે પ્રભુ શું વિશ્રામ વાર આપેલો કે તમે તમારા માટે ઉપયોગ કરો. કે વિશ્રામ વાર આપણા માટે હતો. લોકોના વિશ્રામ એટલે આરામ જ કરવાનો. હું તમને કહું 7મા દિવસ 24 કલાક સુઈ રહ્યો હતો, લાગશે આરામ જેવો? ઉલટા કંટાળી જશો, આવો થોડો આરામ હોય. તારો કોઈ બી શું કરે, જો ઢોરને પાણી નહીં પીવડાય તો મરી જશે, એટલે નુકસાન. એટલે ત્યાં ધીરે ઢોરને પાણી પીવડા જતા રહે. બાજુવાળો જોઈ જાય કે પેલો પાણી પીવડા ગયો છે, પણ મૂસાને ફરિયાદ કરવા ના જાય કોઈ. કેમ? ખબર છે કે જે શું તું મારે બી તું મારા ઢોરને પાણી પીવડાવું છે, મારે મરી જશે. ભાઈ તું ઈચ્છું પડે ને હું ઈચ્છું પડો. એટલે બધા ગુપ્તમાં બધા કામ કર્યા કરે, ઢોરને ખાવાનું બી આપી આવે, એટલે એ કામ કરે. પ્રભુ કે તમે તો તમારા કામ કરશો, મારા શિષ્ય કરો, તમે બોલો છો ને કે નહીં ચાલે આ વસ્તુ કરી. તમે વિશ્રામ વાર માટે નથી, વિશ્રામ વાર તમારા માટે છે. સમજાય? મોબાઈલ જે છે ને એ તમારા માટે, તમે મોબાઈલ માટે નથી. જો તમે મોબાઈલ માટે હો તો તમારે 24 કલાક મોબાઈલ લઈને બેસી રહેવું પડે. પણ મોબાઈલ તમારા માટે, તમારે જ્યારે ઉપયોગ કરો ત્યારે. એ તો વિશ્રામ વાર તમારા માટે છે. આ 1-8 કલમો જે છે તમે ખાલી સમજાય. પ્રભુ કે વિશ્રામ વાર તમારા માટે છે, તમે પોતે વિશ્રામ વાર માટે નથી. એટલે તમારે વિશ્રામ વારને આધીન થવાનું નથી, વિશ્રામ વાર તમને આધીન છે. તમારે જે રીતે વિશ્રામ કરવો હોય તો તમે કરી શકો છો.
તમારે ઘરનું કામ કરવું, તમારા પત્ની બાળકો સાથે તમારે રહેવું, તમારે હરવા ફરવું, તમારે જે કરવું તે કરો, પણ એ દિવસ તમે પેલું કામ ના કરો, તમે નોકરી ધંધા પર ના જાઓ, એક દિવસ તમે તમારા પરિવાર માટે આપો. આ રીતનું એ સર્વ છે. પણ ખોટા કાયદા ના કણસલા તોડાય જ નહીં. આ કોઈ બીમાર હોય તો તમે દવાખાને ના લઈ જાઓ કે છે પ્રભુ, કે તમે બીમાર ત્યાં લઈ નહીં જતા કે છે ને, તો હું બીમારને વિશ્રામવાર સાજો કરું, તમને શું ખોટું લાગે છે? એના માટે વિશ્રામવાર જે છે ને આ રીતે છે. પણ જૂઠા કાયદા લોકોએ બનાવી નાખેલા હતા, આવા કાયદા જે છે એ પાપ છે. ઈશ્વર કે છે એ પાપથી તમે દૂર રહો. ફરી 23 અધ્યાયમાં લખેલું છે, માથે લખેલી સુવાર્તા 23 અધ્યાય અને બીજી કલમ થઈને 7 કલમ સુધી પ્રભુ છે લોકોએ શીખવાડ્યું કે આ શાસ્ત્રીઓ ફરોશીઓ કે જે કહે છે, ઢોંગીઓ કે છે, એ તમે કરો કે છે, પણ કે છે એ લોકો જે કરે છે ને એ તમે ના કરો કે છે. એ કોઈ શીખવાડે છે બહુ સારું સારું કે છે, પણ એ પ્રમાણે એ લોકોનું જીવન નથી. એટલે ઈશ્વર કહે છે કે તમે શું કરો, જેવું શીખવાડો છો ને એવું જ તમે કરો કે છે. એટલે ઈશ્વર એ કહેવા માગે છે કે તમારું બોલવું અને તમારું વર્તન બે સરખું હોવું જોઈએ. આપણે કોઈને કહેતા તું ચોરી ના કર, પોતે ચોરી કરતા હોય તો ફાયદો શું છે? એ પ્રભુ ના પાડે છે. એટલે આ ફરોશીઓ એવું કરતા હતા, લોકો શીખવાડતા હતા. વાંચી નાખો એને બીજી કલમ. શાસ્ત્રીઓ તથા ફરોશીઓ મૂસાના આસન પર બેસે છે, માટે જે કઈ તેઓ તમને ફરમાવે તે તમે તે કરો તથા પાળો, પણ તેઓના કામ પ્રમાણે ના કરો. હા, તેના કામ પ્રમાણે ના કરો કે છે. એ લોકો શીખવાડે છે સારું, પણ પછી અંદર ખાને લોકોના કામ ખોટા છે. એટલે ઘણી વખત આપણને થાય છે, પેલો સેવક આવો, ફલાણો પાસ્ટર આવો, આમ બોલે છે ને આવું કરે છે, એ જે કરતો હોય એનાથી આપણે લેવા દેવા નથી. પણ તમે એ સરકાર કહે એ પાપથી તમે દૂર રહો. પણ લોકો શું, અરે એ કરે છે તો આપણે ના કરી શકીએ, અરે ફિલ્મ જોવા જાય છે, એમના ઘરમાં ટીવી છે તો આપણે ના કરી શકીએ. ના, આપણે નથી કરવાનું. આ પાપ છે, એ લોકોના પાપના સંબંધે આપણે અલગ રહેવાનું છે. ફરીને 13-14 કરવા છો. અને ઓ શાસ્ત્રો તો ફરોશીઓ, ઢોંગીઓ, તમને અફસોસ છે, કેમ કે લોકોની સામે તમે આકાશનો રાજ્ય બંધ કરો છો, કેમ કે તેમાં તમે પોતે બેસતા નથી, ને જેઓ પૈસો છે છે તેઓને તમે પૈસો દેતા નથી. ઓ શાસ્ત્રો તથા ફરોશીઓ, ઢોંગીઓ, તમને અફસોસ છે, કેમ કે વિધવાના ઘર તમે ખાઈ જાઓ છો, ને ઢોંગથી લાંબી પ્રાર્થનાઓ કરો છો, તે સારું તમે વધતો દંડ ભોગવશો. ઈશ્વર કે છે કે તમે ખોટું માર્ગદર્શન લોકોને આપો છો, ખોટી રીતે તમે પ્રાર્થના કરો છો, તમે ખોટો નમૂનો ઊભો કરો છો. આ પણ એક પાપ છે. આપણા જીવનથી ખોટો નમૂનો જે છે એ કોઈને જોવો ના જોઈએ. આપણે જે કંઈ ખોટું કરે છે જ્યારે લોકો જુએ છે ત્યારે સાંભળવા મળે છે કે પેલો વિશ્વાસી, પેલો ખ્રિસ્તી તો આમ કરે છે, તેમ કરે છે. તમે જો જેટલા બી વિધર્મી હોય કે જેટલા પ્રભુના રાજ્ય માટે ના જીવતા હોય, એ લોકો ગમે તેવું મોટું મર્ડર બી કરશે તો કોઈ તમને કહેવા નહીં આવે. પછી એ લોકો બાઇબલ લઈને ફરે છે, એ લોકોથી આટલું બી નાનું થશે ને, એને તરત કહેશે જો પેલા એ આમ કર્યું. તો પ્રભુ એના માટે કે તમે એના માટે સાવધાન રહો, તમારા જીવનથી એવું કશું થવું ના જોઈએ. ફરી આગળ 16-22 કલમમાં છો, માથી 23. ઓ આંધળા દોરનારા હો, તમને અફસોસ છે, તમે કહો છો કે જો કોઈ મંદિરમાં મંદિરના સમ ખાય તો તેમાં કઈ નહીં. મંદિરના સમ ખાય તો કઈ નહીં. હા, પણ જો કોઈ મંદિરના સોનાના સમ ખાય તો તેથી તે બંધાયેલો છે. તો તેથી તે બંધાય, મંદિરના સમ ખાય તો કઈ નહીં કે છે, પણ તેના સોનાના સમ ખાય તો કે બંધ થઈ જાય છે. વચનોના ખોટા અર્થઘટન, હા, વચનોનું ખોટું અર્થઘટન થાય એ બી એક પાપ છે. બહુ નાના નાના પાપ, તમને કદી જાણ્યા ના હોય એવા, પણ જ્યારે વચનનું ખોટું અર્થઘટન તમે સાંભળો ને એ પણ પાપ છે. કારણ કે તમે પછી એ પ્રમાણે તમે કરવા જશો. ઈશ્વર કહે છે કે આ ખોટું અર્થઘટન જે છે એ પણ એક પાપ છે. પછી 23-24 કલમ. ઓ શાસ્ત્રો તથા ફરોશીઓ, ઢોંગીઓ, તમને અફસોસ છે, કેમ કે ફુદીનાનો તથા સુવર્ણ તથા જીરાનો દસમો ભાગ તમે આપો છો, પણ નિયમશાસ્ત્રની મોટી વાતો એટલે ન્યાયીકરણ તથા દયા તથા વિશ્વાસ તે તમે પડતા મૂક્યા છે. ઈશ્વર કહે છે કે તમે તમારી આવકનો દસમો ભાગ આપો છો, પણ તમે વિશ્વાસ તો કરતા નથી, આજ્ઞા તો પાડતા નથી. આપણે એક વચન જોઈ ગયેલા હતા કે તમારા સમયનો દશાંશ તમે આપો, 2:24 એ તમે ઈશ્વરના માટે તમે કાઢો. તમે પેલું કરતા હોય ને આ ના કરતા હોય તો શું ફાયદો? ઈશ્વર કહે કે તમે બંને કરો કરો, એટલે કે આજ્ઞા ભંગ તમારા જીવનમાં ના હોવું જોઈએ. એક આજ્ઞા પાડીને આપણને એવું લાગે અમે તો બધી આજ્ઞા પાડીએ છીએ. આ લોકો આવકનો તો શું ભાગ આપતા હતા, પણ જીવનનો તો શું ભાગ નતા આપતા. ઈશ્વર કહે આ ના ચાલે, આ પણ એક પાપ છે. ફરીને 25-26 કલમ. ઓ શાસ્ત્રીઓ તથા ફરોશીઓ, ઢોંગીઓ, તમને અફસોસ છે, કેમ કે તમે થાળી વાટકો બહારથી સાફ કરો છો. બહારથી સાફ કરો છો કે છે,
હવે સરસ પેલા ઘરની અંદર ભરાયો હોય ને પાટે હોય ને પર મસ્ત ધોઈને તમે વાત કરીને લાઈનો લગા દો ને એની ઉપર બીજી ને લાઈન એની ઉપર લોકો જોઈને બહુ ખુશ થાય. પછી એને ખુલ્લી અંદર જોઈને ધૂળ હોય તો એમાં દાળ શાક કાઢી શકીએ આપણે. એ શું કે બહારથી બધું સારું હોય, આપણે બહારથી નહીં ધોઈને ફરતા હોય, સારા સારા કપડાં પહેરીને ફરતા હોય, પણ જ્યારે બોલે ત્યારે અંદરથી ગાળ નીકળતી હોય તો અંદરથી ગુસ્સો બહાર નીકળતો હોય. ઈશ્વર કહે છે કે આવું તમારા જીવનમાં હોય તેને તમે દૂર કરો. આ બધું ખમીર ઈશ્વર કહે કે તમારા 7 દિવસ તમને છે સંપૂર્ણતા છે, એમાંથી તમે આ ખમીર જે છે એ તમે તમારા જીવનની અંદરથી તમે દૂર કરો. કહે છે કે તમે અંદરથી શુદ્ધ થાઓ, બહારથી એકવાર તમે નહીં નહીં ના ધોલા હોય તો ચાલી જશે, પણ અંદરથી તમે શુદ્ધ જે છે એ સંપૂર્ણતે હોવા જોઈએ. આપણું હૃદય પૂરી રીતે સાફ હોવું જોઈએ. ફરી આગળ 27-28મી કલમ. ઓ શાસ્ત્ર તો ફરોશીઓ, ડોંગીઓ, તમને અફસોસ છે કેમ કે તમે ધોળેલી કબરના જેવા છો. તમે કબરના જેવા છો કે છે, કારણ કે ઇઝરાયલો કેવું કરતા હતા, એ લોકો કબરના હાથ ના લગાવે, અને જો ચાલતા ચાલતા ભૂલથી બી કબરના હાથ બી લાગી જાય કે તમારું કપડું પડી જાય ને તો અશુદ્ધ ગણાય એ લોકો. એટલે લોકો શું કરે, કબર હોય ને એ સારી બાંધે, સરસ પથ્થરની પર કોતરણી કરે લોકો, અને એને સરસ શોભાયમાન કરે અને બરાબર એને કલરફૂલ બનાવે. પણ એ દૂરથી ખબર કે જો પેલી કબર છે એટલે 10 ફૂટ દૂરથી જાય લોકો, કબરને હાથ નહીં લાગવા દેવા. પણ કબર ખોલે તે ખોદે તારે આંધે શું નીકળે, દુર્ગંધ જ મારે ને. એ શકે તમે તો આવા છો ધોળેલી કબર ત્યાં, બહારથી બહુ સુંદર સુંદર દેખાવ શકે છે, પણ તમે અંદર ધોળેલી કબર જાય એટલે જ્યારે અંદર જાય તો દુર્ગંધ મારે. આપણું જીવન એવું ના હોવું જોઈએ. ઈશ્વર કે આ બધા ફરોશીઓના બધા પાપ છે, લોકોનું ખમીર છે, એ તમે તમારા જીવનમાંથી તમે સંપૂર્ણપણે દૂર કરો. અને પછી 29-31મી કલમ. ઓ શાસ્ત્ર કા ફરોશીઓ, ડોંગે તમને અફસોસ છે કેમ કે તમે પ્રબોધકોની કબરો બાંધો છો. તમે પ્રબોધકોની કબરો બાંધો શકે છે. પ્રભુ એ કહેવા માગતા હતા કે તમારા બાપ દાદા હોય એ પ્રબોધકોને મારી નાખ્યા. જો જેટલા બી પ્રબોધકો હતા બધા ઇઝરાયલમાં જ મર્યા નથી, અને કોને મારે નાખડા એ લોકો જ હતા નથી. પ્રભુ શ્રીકૃષ્ણ બી મારી નાખડા એ લોકો જ ને. હવે એમના છોકરા એટલે ખૂનીના છોકરા શું કહેવાય, ખૂની જ કહેવાય. તો કે તમે શું કરો, તમે કબર બાંધો છો, આ તો ઇલિયાની કબર, આ તો સમજો અનોખની કબર. જોયું કદી કોઈ આ બે મર્યાદ નહીં, આ બે ઉપર ગયા જીવતા. પણ જે લોકો બધા ત્યાં મરી ગયેલા હતા એની કબર બનાવે એટલે સાજ શણગાર કરે, જો અમે કેટલું સારું કામ કરે છે, અમે કેટલી સરસ કબર બનાવી, એટલે અમે લોકો તો આત્મિક લોકો છે, અમે સારું કામ કરીએ છીએ. હમણાં ક્રિસમસ આવે તો બધા ગભણ બનાવશે ને, સરસ ગભણ બનાવશે. એટલે કે તમે કામ બાહ્ય રીતેવા તમે કરો છો, પણ તમે ખરેખર છો કોણ, તમે કબર બાંધી તો તમે એવું સાબિત કરો કે તમારા બાપે જેને મારી નાખેલી છે. એટલે કે તમે એવા કામ તમે ના કરો. ઈશ્વર કહે કે તમે ફરોશીઓના ખમીરથી, આ બધા ફરોશીઓ ખમીર છે એને તમે દૂર રોક. બીજું ખમીર પ્રભુએ કીધું સદુક્યોના ખમીરથી તમે દૂર રહો. આ સદુક્યોનું ખમીર કેવો હતો આપણે વાંચીએ, માથી લખે સુવર્તક 22:23 કલમ. વચ્ચે તકરાર ઉભી થઈ અને સભામાં પક્ષ પડ્યા કેમ કે સાક્ષીઓ ઈસું છે જ નહીં, બસ એનાથી કશું નથી થવાનું, બાપ જ છે, આનાથી તમે દૂર રહો. ઈશ્વર આપણે ના પાડે છે. ઘણા લોકો એવું સમજે છે કે ના તો પ્રભુના નામથી આવે છે ને તમે લોકોને આવકાર આપો, એ પ્રભુના નામથી નથી આવતા, એ લોકો તમને ભરમાવવા માટે આવે છે. આવા લોકોને માટે તો બાઇબલ એવું કહે કે તમે લોકોને કાઢી મૂકો, બિંદાસી મોડા પર કહેતો ભાઈ જતા રહો, એથી અમારે તમારું નથી સાંભળવું. આ એક પાપ છે, ખોટી માન્યતાઓને સાંભળીને પછી એ બાજુ ખેંચાઈ જવું, કે સાંભળશો તો સાંભળવાથી વિશ્વાસ આવે છે, તો તમારો ખોટો વિશ્વાસ બી થઈ શકે છે, તો બીજી બાજુ ભટકીને જઈ શકો છો. આ એક પાપ છે સદુક્યોનું કે જે લોકો ખોટું એ લોકો માનતા હતા, અને માટે ઈશ્વર કહે છે કે તમે એવા લોકો દૂર, આ ખમીર તમારા જીવનમાંથી તમે દૂર કરો, ખોટી માન્યતાઓનું ખમીર દૂર કરો. અને ત્રીજું ખમીર હતું હેરોદનું ખમીર, અને હેરોદ જે છે એ એ સમયનો એક રાજા એ થઈ ગયેલો હતો. પણ માથી સુવાર્તામાં લખેલું છે, માથી લખેલ સુવાર્તા 14:3 કલમ.
કેમ કે હેરોદે તેના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાને લીધે યુહાનને પકડ્યો હતો. હા, ને હેરોદની જે ભાભી કહેવાતી હતી, એના ભાઈની પત્ની, ફિલિપની પત્ની, એની સાથે એના ખોટા સંબંધો હતા અને એણે પોતાની ભાઈની પત્નીને પોતાની પત્ની કરી લીધેલી હતી. અને એટલે યુહાન બાપ્તિસ્મા કરનારને ટોક્યો કે હેરોદ, તારે આવું નહોતું કરવું જોઈતું. તો આ હેરોદનું ખમીર છે કે નજીકની સ્ત્રીઓ સાથે, નજીકના સગાઓ સાથે, નજીકના પુરુષ સાથે ખોટા સંબંધો રાખવા. ઈશ્વર કહે છે કે આ હેરોદનું જે ખમીર છે એનાથી પણ તમે દૂર થઈ જાઓ. એન્ટીપેટર નામનો એક પુરુષ હતો કે જેની માં જે છે એ અરેબિયન હતી અને એનો પુત્ર હતો આ એન્ટીપેટર, જે પ્રભુ શ્રીકૃષ્ણના જન્મના લગભગ 47 વર્ષ પહેલાં એ આ પૃથ્વી પર આવેલો. અને એ સમયે જે કૈસર હતો, બાઇબલની અંદર જેના માટે કૈસર માટે લખવામાં આવેલું છે, એ કૈસરે એને યહૂદાનો પ્રોસિક્યુટર બનાવેલો હતો, યહૂદિયાનો. અને એ એન્ટીપેટર જે હતો પ્રોસિક્યુટર, એટલે કે જ્યારે તમે અદાલતની અંદર, કોર્ટની અંદર ફરિયાદ લખાવવા માટે જાઓ છો, એની પર જે કામ કરનાર હોય એને પ્રોસિક્યુટર કહેવાય. તો એણે એને આ પ્રોસિક્યુટર બનાવેલો હતો. અને એનો જે બાળક હતો એનું નામ હતું હેરોદ. અને હેરોદ જ્યારે 25 વર્ષનો થયો ત્યારે એ ગાલિલનો ગવર્નર બનેલો હતો. અને એ ગાલિલનો ગવર્નર બન્યો એના પછી એનો 4th વર્ષની અંદર પ્રભુ સુના આવ્યાના 4 વર્ષ પહેલાં, 4 BCની અંદર એનું મૃત્યુ થઈ ગયેલું હતું. અને ત્યાર પછી એ લોકોના રાજ્યના એ લોકોના 2 ભાગ પડ્યા. તો આ જે હેરોદ હતો, ત્યાર પછી એના બધા વંશો જો છે એ બધા હેરોદીઓ તરીકે ઓળખાય. એટલે આ હેરોદના ભાઈનું નામ હતું ફિલિપ, પણ ફિલિપની પાસે હેરોદ જ લાગે. એનો બાળક હોય તો ભલે નામ ગમે તે રાખે, પણ નામ હેરોદ. આ જે હેરોદ આપણે વાંચ્યો એનું નામ પણ એન્ટીપાસ હતું, પણ એ કહેવાય હેરોદ. એટલે હેરોદી પછી એક જાતની કોમ બની ગઈ. અને એ લોકોની અંદર આ પાપ હતા કે એ લોકો વ્યભિચારની અંદર એ લોકો એ વધારે એ લોકો રહેતા હતા. અને એણે આ યુહાન બાપ્તિસ્મા કરનાર જે હતો એને એણે મારી નાખાવેલો હતો. અને ત્યાર પછી હેરોદી નામની એક આખી પોલિટિકલ પાર્ટી એ ઇઝરાયલની અંદર બની ગયેલી હતી. અને ઈશ્વર કહે છે કે તમે એના ખમીર જે છે એના ખમીરથી તમે સંપૂર્ણપણે તમે દૂર રહો. આ પ્રભુ સા 2 ખમીર રોટલીનું પર્વ જે છે એ પાળવાનું આપણને કીધેલું. અને નિર્ગમન 12મો અધ્યાય અને તેની 15મી કલમમાં એવું લખેલું હતું કે છેલ્લા દિવસ સુધી, એટલે 15 થી લઈને 21મી તારીખ સુધી, છેલ્લા દિવસ સુધી તમારે ખમીર જે છે એટલે કે પાપ જે છે એ પાપ તમે તમારા જીવનની અંદરથી દૂર કરો. તો ફરી એકવાર વાંચી લો આ 12મા અધ્યાયની 15મી કલમ, નિર્ગમન 12:15. 7 દિવસ તમારે 2 ખમીર રોટલી ખાવી. પહેલા દિવસથી કે 7મા દિવસ સુધી જે કોઈ ખમીરની રોટલી ખાય તે માણસ ઇઝરાયલમાંથી નાબૂદ કરાશે. 7મા દિવસ એટલે છેલ્લા દિવસ સુધી જે કોઈ ખાય કે, એટલે ભલે એને 6 દિવસ સુધી ખાધું, પણ 7મા દિવસ 21મી તારીખે બી સાંજે બી જો ખાઈ નાખે તો એ ઇઝરાયલ કોમમાંથી અલગ કરાઈ ગઈ. એટલે બાઇબલ વચ્ચે એવું કહે છે, માથી લખે સુવાર્તા તેનો 24મો અધ્યાય 13મી કલમ, પણ અંત સુધી જે કોઈ ટકશે તે તારણ પામશે. આપણે અંત સુધી ખમીર દૂર કરવાનું, પ્રભુ સુના આવતા સુધી અને આપણું મરણ થાય ત્યાં સુધી, એટલે કે છેક 21 તારીખ સુધી તમારે કે છેલ્લા દિવસ સુધી તમારે ખમીર દૂર કરો. એટલે આપણે પાપ આપણા જીવનમાંથી ક્યાં સુધી દૂર રાખવાનું, આપણું મરણ થાય ત્યાં સુધી. બાઇબલ કહે છે જે અંત સુધી ટકશે તે તારણ પામશે. ફરી માથી 10:22માં પણ આ જ વચન લખેલું છે કે જે કોઈ અંત સુધી ટકશે તે તારણ પામશે. ફરી માર્કની લખેલી સુવાર્તા તેનો 13મો અધ્યાય 13મી કલમ, તેમાં પણ એ જ લખેલું છે કે જે કોઈ અંત સુધી ટકશે તે તારણ પામશે. પણ 1 કોરિન્થી 9મો અધ્યાય અને 27મી કલમ વાંચો. પણ હું મારા દેહનું દમન કરું છું તથા તેને વશ રાખું છું, રખેને બીજાઓને સુવાર્તા પ્રગટ કર્યા છતાં કદાચ હું પોતે ના પસંદ થાઉં. જો પાવલ પ્રેરિત એવું કહે છે, હું હજુ પણ કે મારા દેહનું દમન કરું છું, મારા દેહને વશમાં રાખું છું. કેમ કે ભલે હું લોકો સુવાર્તા આપતો હોય, આત્મા જીતતો હોય, પણ મારામાં કદાચ કોઈ જગ્યાએ પાપ આજે છે તો હું માર્યો જવાનો, હું નાશમાં જવાનો. એ ઈશ્વર કહે છે અંત સુધી
જે કોઈ ટકશે તે ત્રણ પામશે, અંત સુધી આપણે આપણા જીવનમાંથી પાપ જે છે એ દૂર કરવાનું. અને ફરી ગમનામાં લખેલું તો 12મો અધ્યાય અને 16મી કલમ કે જ્યારે તમે બે ખમીર રોટલીનું પર્વ પાડતા હોય ત્યારે તમારા જીવનનું જે કામ છે તમારે કરવાનું, ખેતી કામ કરતા હોય તો ખેતી કામ, તમે કોઈ બીજો ધંધો કરતા હોય તો ધંધો, એ તમારે ચાલુ રાખવાનો. પણ 16મી કલમ એવું લખેલું છે, વાંચો તો, અને પહેલા દિવસે તમારે પવિત્ર મેળાવળો ને સાતમે દિવસે પવિત્ર મેળાવળો ભરવો, તેવામાં કઈ કામ ન કરવું, તમારે કઈ કામ ન કરવું, કેવળ પ્રત્યેક માણસને ખાવાની જરૂર હોય એટલું જ તમારે કરવું. હા, બહુ કામ નહીં કરવું કે છે, તમારે ખાવાની જરૂર હોય ને એટલું જ કામ કરો, મતલબ તમારે જરૂરિયાત છે ને એટલું જ કામ કરો. એવું ના છે કે મારા છોકરાને માટે આટલું મૂકીને જવું, એટલું મૂકીને જવું, એ સર ના પાડે. તમને જેટલી જરૂર છે, ખાવા જેટલું જરૂર છે એ કામ કરો, અને બાકીનો સમય તમે પાપથી દૂર રહેવાના માટે તમે પ્રયત્ન કરો. જેટલી તમને જરૂર છે એટલી તમે કમાણી કરો, બાકીનું બધું જે છે એ સર સાચવશે. પણ સર આપણને ના પાડે છે કે તમારે જેટલું જરૂર છે એટલું તમે ખાવાનું ખાઓ, એનાથી વધારે ના ખાઓ. કારણ કે માથી લખેલી સુવાર્તા તેનો 6ઠો અધ્યાય અને તેની 24મીથી લઈને 34મી કલમ તમે વાંચશો તો પ્રભુ શું કહેવા માગે, તમે કશાની ચિંતા ના કરો કે છે, તમે આકાશના પક્ષીઓનો વિચાર કરો કે છે, એ લોકો વાવતા નથી, લણતા નથી ને કોઠારોમાં ભરતા નથી, તો એ તમારા આકાશમાં બાપ પૂરો કરે છે, તો કે તમને નહીં આપે કે છે. ઘાસનું ફૂલ કે જે સવારે ખીલે છે રાત્રે ભઠ્ઠીમાં ખાય છે, પણ તમે કલર જુઓ એ કલરના કપડાં તમે લાવી નહીં શકો, તો પહેરી નહીં શકો. તમે કદી પણ કોઈ નકલી ગુલાબ આપે, નકલી ફૂલ આપે, તમે જોઈને કે આ નકલી છે. તમે એનો ફોટો જોવો તો ફોટામાં પણ તમને જે ઓરિજિનલ હોય ને એવું તો કદી ના દેખાય. તમે ભલે તમારા સારામાં સારા કેમેરાથી ફોટો પાડો ને, પરંતુ ઓરિજિનલ એ ઓરિજિનલ રહે છે. પ્રભુ કહે છે તો સવારે ખીલે છે ને રાત્રે ભઠ્ઠીમાં ખાય છે ને આટલું સારું પહેરાવું છું. અને કે સુલેમાન રાજા પણ કે પોતાના સર્વ મહિમામાં એવા સારા કપડાં એણે નતા પહેર્યા, તો ઘાસ ના આપું તો કે તમને નહીં આપું કે છે. એટલે સરકારી કે તમે બધું છોડો, ચિંતા છોડો, જેટલું જરૂર હોય જેટલું તમે કામ કરો, આવતીકાલે સારું ચિંતા ના કરો કે છે, આવતીકાલે એના માટે ચિંતા કરશે, દાડાના માટે તે દાડાનું દુઃખ બસ. એક ઈશ્વર એવું કહેવા માગે છે કે બસ તમે બહુ બધી ચિંતાઓ ના કરો, પણ ઈશ્વર તમારું બધું જે છે એ બધું તમારું પૂરું કરશે. અને પેલો પિત્તર 5મો અધ્યાય 7મી કલમ, ફિલિપીઓમાં લખેલું છે, ફિલિપીનો પત્ર તેનો 6ઠો અધ્યાય એ 6ઠી કલમ, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના અને વિનંતીઓ વડે આભાર સહિત વેચાતું લેતા હશે, રોકતા હશે, બાંધતા હશે અને નાશ થાય ને તેમને લઈ જશે. તો આપણો નાશ થાય આ બધી બાબતોની અંદર, એના કરતા ઈશ્વર કે તમારું બધું ધ્યાન ખાલી ઈશ્વરમાં રાખો, ખમીર દૂર કરવામાં રાખો, પણ તમે ખાલી જરૂર છે એટલું જ કામ તમે કરો, એનાથી વધારે કામ તમે ના કરો, એવું ઈશ્વર કહે છે. અને જે કોઈ ખમીર ખાય ઈશ્વર કહે છે એ માણસ પોતાની જમાતમાંથી તે અલગ કરાય, એનો નાશ થઈ જાય. અને યાકૂબના પત્રમાં લખેલું છે, યાકૂબનો પત્ર એનો 12મો અધ્યાય અને 1લો અધ્યાય અને તેની 12થી લઈને 15મી કલમ, આ ત્યાં લખેલું કે જે પરીક્ષણમાંથી પાર ઉતરે છે એની સર મુંગટ પહેરાવશે, પણ કહે છે કે તમારી દુર્વાસના એ ગર્ભ ધરીને પાપને જન્મ આપે છે, અને પાપ જે છે એ પછી મોતને ઉત્પન્ન કરે છે. અને માટે તમારી ઈચ્છાઓ જે છે એ તમારી પાસે પાપ કરાવશે, અને પાપ થશે તો માણસ એ નાશમાં જશે. અને માટે ઈશ્વર કહે છે બે ખમીર રોટલીનું પરો, એટલે તમે ઈશ્વરમાં આવ્યા છો તો હવે તમે સંપૂર્ણપણે તમારા જીવનની અંદરથી તમે આ જે ખમીર છે, જે પાપ છે, જે ઈશ્વર કહે છે કે તમે એને સંપૂર્ણપણે દૂર કરો, પણ જો તમે દૂર નહીં કરો તો તમે નાશ પામશો. પ્રભુ સુખ્રિસ્તુ જ્યારે પરીક્ષણ થયું ત્યારે એમાં પણ ત્રણ જ મુખ્ય વાત હતી, એક ખાવું, એક પ્રચલિત થવું એટલે કે તમારું નામ ઊંચું થઈ જાય, પ્રભુ ઉપરથી નીચે પડે અને એમને કંઈ જ ના થાય તો પછી પ્રભુનું ચાર તરફ નામ થઈ જાય. અંતરજી વાત જગતના વાનક, એના કારણે પ્રભુ શેતાન કહે છે કે તું મારા પગે પડ, આ બધું તને આપી દઉં. જો તમારે જગતના બધી લાલસાઓને બધું પ્રાપ્ત કરવું હોય ને તમારે પ્રભુના વચ્ચેની વિરુદ્ધમાં જવું જ પડશે, તો તમે જગતના બધા વાના પ્રાપ્ત કરી શકશો, એટલે પાપ તમારે કરવું જ પડશે. એકવાર એક બેન હતા, એમને મારો ફોન કર્યો, આનો પંજાબ હતો, મને કહે તમારું કામ છે, મેં કોઈ ઊંધો અઠવાડિયું લાગશે આવતા, તે કે વાંધો નહીં આવતા રહે આવજો ને ઘરે. હું ઘરે આવ્યા પછી મેં એમને ફોન કર્યો, તે કે આવો ને ઘરે.
હું ઘરે ગયો હતો એમના ઘરે, પેલો સ્ટવ હતો કે જે પંપ મારી મારીને એ સળગાવવાનો પિત્તળનો સ્ટવ આવતો છે, અને જ્યારે ચા મૂકે ત્યારે બહુ અવાજ આવે, જ્યારે ચા પડી જાય ત્યારે એવું લાગે હાથ થઈ ગયો. અને દિવસે મને ક્યાં અંદર લઈ ગયા તો જોયું તો ગેસનો બાટલો અને ગેસની સગડી. મેં કહેલો સ્ટેન્ડ પ્રાર્થના કરો તમે ચાલુ કરો, તો તમે આના માટે મને બોલાવ્યા હતા કે અમે કોઈ અઠવાડિયા પહેલાં ફોન કરતા કે આના માટે જ, હું તમે ચાલુ નથી કર્યો તો કે અમે નથી ચાલુ કર્યું. હું કે મારા ઘરમાં કોઈ પણ નવી વસ્તુ લાવું પહેલાં તમને કહું છું, પ્રાર્થના કરું પછી જ્યારે ચાલુ કરું છું, એના વગર નથી કરતી. સારું, એકવાર મહિના પછી એમના ઘરે ગયો તો ટીવી હતું, બધા લોકો સિરિયલ જોતા હતા. મેં કહ્યું આના માટે પ્રાર્થના માટે નહીં બોલાય, તો કે આના માટે કીધું બોલાવો તમને. કે થોડા વખત પછી બેને મને કહ્યું કે પ્રાર્થના કરો ને, કે શું છે કે મારા છોકરા લડે છે, એક ના જોવું હોય છે એટલે પેલું જોવું હોય છે. મેં પણ તમને ખબર છે કે જ્યારે વસ્તુ જ ખોટી છે કે જગતના વાના એવા છે કે તમને પાપ જ કરાવે, અને માટે ઈશ્વર કહે છે કે તમે એ બધી બાબતથી તમે દૂર રહો. શેતાને કીધું કે મારા પગે પડતો બધું તને આપી દઉં. એટલે ઘણી વસ્તુ એવી છે કે તમારે શેતાના પગે પડવું જ પડે તો જ તમને મળે, પણ જે જરૂરી નથી એના માટે આપણે બિલકુલ દૂર થઈ જઈએ. ઈશ્વર કહે છે કે આ 7 દિવસ જે છે એ 7 દિવસ આપણે બિલકુલ પાપથી દૂર રહેવાનું છે. તમારા જીવનમાંથી ઈશ્વર કહે છે ખમીર જે છે, ખમીર તમે બિલકુલ તમે દૂર કરી નાખો, અને 2 ખમીર રોટલીનું પર્વ જે છે એ તમે પાડો. પણ જો તમે આ 2 ખમીરનું પર્વ પાડવા માગતા હોય, એટલે કે પાપથી દૂર રહેવા માગતા હોય, પણ તમે પાસખા પર્વના ભાગીદાર નથી, તમે પ્રભુના લોહીના ભાગીદાર નથી, તો તમે ગમે એટલા પાપથી દૂર રહો કોઈ ફાયદો થવા નથી. કારણ કે અગાઉના પાપ હજુ પણ જીવનમાં બોલે છે, અને આ માટે એ માણસ જે છે એ માણસ એ નાશમાં જવાનો છે. અને યશાયા પ્રબોધકના પુસ્તકમાં લખેલું છે કે 64મો અધ્યાય અને 6ઠી કલમ, અમે સર્વ અશુદ્ધ જેવા થયા છીએ, અમારા સર્વ પુણ્ય કર્મો મેળા લુગડાના જેવા છે. ઈશ્વર કહે છે કે અમારા પુણ્ય કર્મો મેળા લુગડા જેવા છે. એટલે જ્યારે તમે પોતું મારો અને પોતાનું જે કપડું અતિશય ગંદુ હોય અને તમે ગંદા પાણીમાં લઈને એને પોતું મારો તો ઘર શું થાય, એ વધારે ગંદુ જ થશે. અને માટે આપણા જીવનની અંદર પાપ છે જ, એને તમે શુદ્ધ નથી થયા. પાસખા પર્વથી પ્રભુ શું કહેતા રોજ તમે શુદ્ધ નથી થયા, પણ તમે ગમે એટલું સારું જીવન જો પણ પેલી દુર્ગંધ તો માર્યા જ કરવાની. અને માટે પહેલાં આપણે પ્રભુ શ્રીકૃષ્ણના લોહીથી આપણે શુદ્ધ થઈ, અને પછી આપણે પ્રભુ શ્રીકૃષ્ણ સાથે સંગતમાં રહીએ, અને પ્રભુ શ્રી આવતા સુધી સંગતની અંદર ટકી રહે, ખમીરથી દૂર રહે, તો આ 2 ખમીર રોટલીનું પર્વ એ પ્રભુ શ્રીકૃષ્ણ સાથે સતસંગત. પણ ક્યારેક કે જ્યાં તમે લોહીથી શુદ્ધ થાઓ પછી તમે પ્રભુ શ્રીકૃષ્ણ સાથે સતસંગત મારો. આ દિવસોની અંદર ઇઝરાયલ પુત્રો શું કરતા હતા કે લોકો મસાલ સળગાવે પોતાના ઘરની અંદર, અને મસાલ સળગાવીને આખું ઘર ફેંદી વળે, રસોડું બધું ફેંદી ગયું, કોઈ જગ્યાએ ખમીર તો નથી રહ્યું. કારણ કે લોકો ખમીરવાળી રોટલી ખાવા માટે લોકો વધારે ટેવાયેલા હતા, અને ખમીર લોકોના ઘરની અંદર મળી જ આવે લોકોને. આપણે તો કદી કદી પેલો કેક બનાવે એટલે પેલો બેકિંગ પાવડર નાખીએ, અને કદી કદી આપણને આથો ચડવા માટે કદી જરૂર પડે એટલે પેલું દહીં ને છાશનો ઉપયોગ કરે. આ લોકોના ઘરમાં તો સતત ખમીર રહેતું હતું. ત્યારે લોકો શું કરે કે જ્યારે આ સમય આ 2 ખમીર રોટલીનું પર્વ, ત્યારે આખા ઘરમાં કોઈ ફેંદી વળે અને લાઇટો તો હતી નહીં, એટલે મસાલો લઈને સળગાવે, લોકો જોવે કે કોઈ જગ્યાએ ખમીર રહેતો નથી ગયું, કોઈ વાસણમાં તો નથી રહ્યું, અને બધું ખમીર જે છે એ લોકો સંપૂર્ણપણે એને દૂર કરી નાખે. અને પહેલો કોરંથી 3 અધ્યાય 16મી 17મી કલમ, 6ઠો અધ્યાય 19મી કલમ, અને બીજો કોરંથી 6ઠો અધ્યાય 16મી કલમ, જેમ આપણે જોઈ ગયા કે તમારું શરીર જીવતા દેવનું મંદિર છે. એટલે આપણું શરીર જે છે પ્રભુનું ઘર છે. આપણે પણ આમાંથી વચનનો પ્રકાશ મારી મારીને જે બી પાપ છે એ બધા પાપ આપણે એને કાઢી નાખવાના છે, આના ઘરની અંદરથી એ ખમીર બિલકુલ દૂર કરી નાખવાનું છે. પણ આમાં જો પ્રભુ તમને સહાય ના કરે તો આપણે કંઈ જ કરી શકતા નથી. કારણ કે ગીતશાસ્ત્રના પુસ્તકમાં લખેલું છે એને 139મો અધ્યાય 23 અને 24મી કલમ, મારી પરીક્ષા કરો, મારું અંતકરણ ઓળખો, અને મને પારખો, અને મારા વિચારો જાણી લો, મારામાં કઈ દુરાચાર હોય હા તો તે તું જોજો, જોજે. હા, પ્રભુને કહે છે કે મારા દુરાચાર તમે જુઓ, અને તમે મને સનાતન માર્ગમાં ચલાવો કહે છે. એટલે આપણા પાપ કેવા છે એ પ્રભુ જ આપણને દેખાડશે, પણ એના માટે આપણે સતત પ્રભુમાં રહેવું પડે. અને બીજો કોરંથી 13મો અધ્યાય 5મી કલમ,
તમારામાં વિશ્વાસ છે કે નહીં તેની પરીક્ષા તમે પોતે કરો, તમે પોતાને ચેક કરો અને આગળ તમારી પોતાની પરીક્ષા કરો. વળી જો તમને નાપસંદ કરવામાં આવ્યા નહીં હોય તો ઈસુ ખ્રિસ્ત તમારામાં છે એટલું શું તમે પોતે નથી જાણતા? પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારામાં છે કે તમે પોતે નથી જાણતા કે છે એ કે તમે પોતાને ચેક કરો. જો તમે પોતાને ચેક કરશો તો પાપ દેખાવા લાગશે અને પાપ દેખાશે એમ આપણે દૂર કરીશું તો આપણે આકાશ સારાજ્યને આપણે વારસદાર થઈશું. એટલે બીજું પર્વ જે છે એ બે ખમીર રોટલીનું પર્વ છે કે જે પ્રભુ સુખ્રિસ્ત સાથેની સતત સંગત જે છે એ આપણને દેખાડે છે. તો જ્યારે પાસખા પર્વ એટલે પ્રભુ સુખ્રિસ્તના લોહીથી આપણે શુદ્ધ થયે છે, આપણે પવિત્ર થયે છે, તો એના પછી સતત 7 દિવસ એટલે સંપૂર્ણ સમય સુધી આપણા મરણ સુધી કે પ્રભુ સુખ્રિસ્તનું આગમન થાય ત્યાં સુધી આપણે સતત આપણા જીવનમાંથી પાપને દૂર કરવાનો છે અને અંત સુધી ટકવાનું છે. તો આપણું ધારણ જે છે એ ચોક્કસ હશે. આ છે બીજું પર્વ. હાલેલુયા.